નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્વેશ્ચન નંબર 53નો ક જે પેજ નંબર 393 પર આપેલ છે એનો અભ્યાસ કરવાનો છે. રકમ આપેલ છે, એક કંપનીનો નફા જથ્થાનો ગુણોત્તર 70% છે અને કુલ ચલિત ખર્ચ ₹1,50,000 છે. સમતૂર બિંદુએ વેચાણ ₹3 લાખ છે. તો કંપનીનું કુલ ખરેખર વેચાણ અને ચોખ્ખો નફો શોધો. હવે આ દાખલાની અંદર રકમમાં આપણને નફા જથ્થા ગુણોત્તર આપેલ છે 70%, ચલિત ખર્ચ આપેલ છે ₹1,50,000 અને સમતૂર બિંદુએ વેચાણ આપેલ છે ₹3 લાખ. આ પરથી આપણે કુલ બે વસ્તુ શોધવાની છે, એક ખરેખર વેચાણ અને એક ચોખ્ખો નફો. તો અહીંયા આપણને જે રકમ આપેલી છે, જે વસ્તુ આપેલી છે એનાથી દાખલાની શરૂઆત કરીએ. નફા જથ્થા ગુણોત્તર આપેલ છે અને ચલિત ખર્ચ આપેલ છે. તો ધારો કે વેચાણ બરાબર 100%, તો વેચાણ બરાબર ફાળો વત્તા ચલિત ખર્ચ. આ સૂત્ર આપણે આગળ પણ જોયેલું છે કે વેચાણ કેવી રીતે બને, તો ફાળો અને ચલિત ખર્ચનો સરવાળો એટલે બને વેચાણ. તો વેચાણ બરાબર 100 બરાબર ફાળો 70%, જે આપણે નફા જથ્થા ગુણોત્તર આપેલ છે એ છે 70%, વત્તા ચલિત ખર્ચ. ચલિત ખર્ચ આપણે શોધવાનો છે. રકમ આપેલી છે ચલિત ખર્ચની ₹1,50,000, પરંતુ કેટલા ટકા એ છે એ ખબર નથી. તો અહીંયા વેચાણ 100 બરાબર ફાળો 70% વત્તા ચલિત ખર્ચ. 70 બરાબરની આ બાજુ છે પ્લસમાં, બરાબરની સામેની બાજુ આવે તો માઇનસ થઈ જાય. 100% માઇનસ 70% બરાબર ચલિત ખર્ચ. તો ચલિત ખર્ચ બરાબર 30%. જો 30% ચલિત ખર્ચે ચલિત ખર્ચની રકમ હોય ₹1,50,000, તો 100 એ કેટલા? આ 100 છે એ વેચાણનો રેશિયો આપેલ છે, બરાબર 1,50,000 ગુણ્યા 100 ભાગ્યા 30. તો 1,50,000 ગુણ્યા 100 ભાગ્યા 30 બરાબર આવે ₹5 લાખ. આ જે ₹5 લાખ આવ્યા છે એ કુલ વેચાણ આપણને મળેલ. ત્યારબાદ પોઈન્ટ નંબર 2 શોધવાનું છે ચોખ્ખો નફો. તો ચોખ્ખો નફો શોધવા માટે એક સલામતીના ગાળાનું સૂત્ર છે જેમાંથી આપણને મળી શકે. એક જરૂરી વેચાણનું સૂત્ર છે, પરંતુ આપણી પાસે સ્થિર ખર્ચ નથી. તો સમતૂર બિંદુએ વેચાણ આપેલ છે, તેના પરથી આપણને સ્થિર ખર્ચ મળી શકે. સમતૂર બિંદુએ વેચાણ બરાબર સ્થિર ખર્ચ ભાગ્યા નફા જથ્થા ગુણોત્તર. સમતૂર બિંદુએ વેચાણ રકમમાં આપેલ છે ₹3 લાખ, બરાબર સ્થિર ખર્ચ શોધવાનો છે ભાગ્યા નફા જથ્થા ગુણોત્તર પણ રકમમાં આપેલ છે 70%. તો આ 70% ભાગાકારમાં છે, બરાબરની સામેની બાજુ જાય તો ગુણાકારમાં આવે. તો 3 લાખ ગુણ્યા 70% બરાબર સ્થિર ખર્ચ. તો 3 લાખના 70% કરીએ એટલે જવાબ આવે 2,10,000, જે છે સ્થિર ખર્ચ. ત્યારબાદ ચેપ્ટરની શરૂઆતમાં જ આપણે એક સ્ટ્રક્ચર જોયેલું હતું, એક માળખું જોયેલું હતું સીમાંત પડતર માટેનું. એ માળખાનો ઉપયોગ કરીએ, જે હતું વેચાણ માઇનસ ચલિત ખર્ચ એટલે જે મળે એને કહેવાય ફાળો. ફાળાની અંદરથી સ્થિર ખર્ચ માઇનસ કરીએ એટલે જે મળે એ નફો અથવા ખોટ. વેચાણ અહીંયા આપણને મળ્યું છે ₹5 લાખ, કુલ વેચાણ મળેલ છે. ચલિત ખર્ચ જે રકમમાં ઓલરેડી આપેલ છે ₹1,50,000. તો 5 લાખ માઇનસ 1,50,000 બરાબર ₹3,50,000, જે આવે છે ફાળો. હવે ફાળામાંથી સ્થિર ખર્ચ બાદ કરીએ તો ફાળો આપેલ છે ₹3,50,000 અને સ્થિર ખર્ચ શોધ્યો આપણે ₹2,10,000. તો ₹3,50,000 માઇનસ ₹2,10,000 બરાબર આવે ₹1,40,000, જે મળે છે નફો. પ્લસમાં આન્સર આવે એનો મતલબ કે નફો છે. નફો બરાબર ₹1,40,000. તો અહીંયા આપણને બે વસ્તુ શોધવાની કીધેલ હતી. નંબર 1 કંપનીનું કુલ ખરેખર વેચાણ, જે આવ્યું ₹5 લાખ, અને નંબર 2 ચોખ્ખો નફો, જે મળ્યો છે ₹1,40,000.